આજથી શ્રાદ્ધ ચાલુ થાય એટલે કે આ 16 દિવસમાં એક બે દિવસ એવા આવે જ્યારે તમને તમારા પેરેન્ટ્સ વાડકામાં ખીર અને પૂરી મિક્સ કરીને કે જા બેટા ધાબે જઈને વાસ નાખીએ, આજે દાદાનું શ્રાદ્ધ છે, આજે દાદીનું શ્રાદ્ધ છે, અને આપણે ઉપર જઈને કાગડાને વાસ નાખીએ. હવે મને ઘણી બધી વાર ચિંતા એ થાય કે આ ધર્મની વાત જ નથી, આ કોઈ પણ હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ ધર્મની વાત નથી, નથી કોઈ પણ અંધવિશ્વાસની વાત, પણ આ આપણા ફેમિલીમાં, આપણા કુટુંબમાં, આપણા પરિવારમાં જે એક રિચ્યુઅલ આપણે વર્ષોથી ફોલો કરતા હોઈએ છીએ, જે ટ્રેડિશન આપણે ફોલો કરતા હોઈએ છીએ, જેમાં તહેવારો પણ આવી ગયા, એની વાત છે કે આ બધા તો તિથિ ઉપર થતા તહેવારો છે, કે આપણા પેરેન્ટ્સને યાદ છે કે આ ભાદરવા મહિનાની આઠમે તારા દાદાનું શ્રાદ્ધ આવે, ભાદરવા મહિનાની અમાસે દાદીનું શ્રાદ્ધ આવે. હવે આપણને લોકોને કેટલી તિથિ યાદ હોય છે? એટલે આપણે એકવાર બધી વસ્તુઓ, લાઈક આપણે તો ઝોડિયક સાઇન પણ તારીખવાળી કરતા થઈ ગયા છે, બટ એઝ એન ઇન્ડિયન આપણને બધાને તિથિ યાદ હોવી જોઈએ યાર, આ તો આપણા રૂટ્સ છે. એટલે મને ઘણી બધી વાર ચિંતા એ થાય કે આ તો કેલેન્ડરમાં લખેલું હોય છે કે નવરાત્રિ આ દિવસોમાં છે, આ દિવસે પડતર દિવસ છે, આ દિવસે શિવરાત્રિ છે, આ દિવસે બેસતું વર્ષ છે, પણ એવા કેટલા બધા દિવસો છે કેલેન્ડરમાં પણ નથી હોતા, એ દિવસો આપણને યાદ રહેશે? અને નહીં રહે તો આપણે શું કરીશું લાઈફ? કારણ કે આપણને ખબર નહીં હોય ને, વિલ બી ક્લુલેસ, અચ્છા શિટ જતો રહ્યો પેલો દિવસો. અને અગર દિવસ આપણને યાદ રહી પણ ગયા તો એ દિવસે શું કરવાનું, કોને બોલાવવાના, કઈ રીતની વિધિ કરવાની, આપણને બધું ખબર છે? આપણી પાસે કોઈ નોટ્સ છે આપણા ફેમિલીના રિચ્યુઅલી, આપણા ફેમિલીના ટ્રેડિશનની? ના હોય તો આઈ રિક્વેસ્ટ કે ધીસ ઇઝ અ ટાઈમ, કોઈ જ પ્રકારની અંધશ્રદ્ધાની વાત નથી આ, આ તમારા ફેમિલીના અમુક અમુક પરંપરા છે જે વર્ષોથી તમારા દાદા દાદી પેઢીઓની પેઢીઓ ફોલો કરતી આવી છે, એને ખાલી જોટ ડાઉન કરવાની છે ને અને એને ફોલો કરવાની છે. તો આ તો તમારા રૂટ્સની વાત છે યાર, જ્યાંથી દૂર ના જવું જોઈએ મને બહુ લાગે છે. અને બને ને તો આજે ને આજે એક ડાયરી ને પેન લો અને પપ્પા મમ્મીને પૂછી લો કે આપણે શું કરવાનું હોય છે, પણ બધું લખાઈ દો. અને બધા પેરેન્ટ્સે પણ કહું કે એકવાર બધી વસ્તુ બાજુમાં મૂકો અને પંચાંગ હાથમાં લઈને છોકરાઓને બાજુમાં બેસાડો અને કહો કે આ તહેવાર આ મહિનામાં આવે, આ કાર્તક, આ માક્ષર, આ પોષ, આ મહા, શીખવાડો, બધું યાદ રહે તો બરાબર છે, અને ના યાદ રહે આઈ થિંક તો પણ ઇટ્સ ફાઇન. પણ જો યાદ રહી ગયો તો વિચારો કે યાર તમારા દાદા દાદી તમારી પેઢીઓ જે વસ્તુને ફોલો કરે છે, હવે એ એકચ્યુઅલી ઇટ ઇઝ પાસિંગ ટુ ધ નેક્સ્ટ જનરેશન, એન્ડ આ બધી વસ્તુ, એન્ડ ઇટ્સ અમેઝિંગ.